हेलो फ्रेंड्स, तमाરું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું શિયાળા માટે ગુણકારી એવી મેથી અને બાજરીના મુઠિયા। તો સોડા વગર બનાવીશું, દૂધીને ખમણ્યા વગર બનાવીશું તો પણ એકદમ સરસ એવા પોચા બનશે। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ। તો અહીં મેં મેથી લઈ લીધી છે અને સાથે સાથે અહીં તમે જોઈ શકો છો કે મૂળીના પાન લીધા છે। તો મૂળીના પાનમાંથી બધી જ નસો કાઢી લેવાની છે અને તેને ચાકુની મદદથી એકદમ સરસ રીતે કટ કરી લેવાનું છે। તો અહીં મેં એક પૂડી જે આવે મેથીની તે લઈ લીધી છે આખી। એ મેથીને અને આ મૂળીના પત્તાને આપણે સાથે ધોઈ કાઢવાના છે। અહીં આપણે મેથીના પત્તાને કટ કરવાની જરૂરત નથી। મૂળીના પત્તા લાંબા લાંબા હોય છે એટલે તેને આપણે કટ કરી લેવાના છે। જો તમને મેથીના પત્તાને કટ કરવા હોય તો તમે કરી શકો છો, મેં અહીં નથી કર્યા। તો બંનેને મિક્સ કરી દઈશું અને ત્યાર પછી તેને એકદમ 2 થી 3 પાણીથી ચોખ્ખા એવા ધોઈ લઈશું। અહીં સાઈડમાં આપણે લઈ લેવાનો છે ખાંડણી અને દસ્તો। તેનામાં આપણે 3 તીખા લીલા મરચાં ઉમેરીશું, સાથે સાથે 2 મોટા એવા ટુકડા અદરકના ઉમેરી દઈશું, 8 થી 10 લસણની કળી ઉમેરી દઈશું। ત્યાર પછી બધું જ સરસ રીતે કૂટી લેશું એટલે એકદમ સરસ એવી આદુ મરચાં અને લસણની પેસ્ટ થઈ જશે। તેને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે અહીં લઈ લેવાનો છે મોટો એવો વાસણ। તો અહીં મેં ત્રાસલો લઈ લીધો છે, તમે તેને શું કહો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો। તો તેનામાં મેં 1.5 કપ જેટલો લઈ લીધો છે ઘઉંનો લોટ। જો કકરો લોટ હોય તો એ જરૂરથી વાપરજો અને ન હોય તો ઝીણો લોટ પણ લઈ શકો છો ઘઉંનો। ત્યાર પછી અહીં અરાઉન્ડ 1.5 કપ જેટલો મેં લીધો છે બાજરીનો લોટ અને ત્યાર પછી આપણે તેનામાં મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન આપણે અહીં અજમો ઉમેરી દેવાનો છે। જો તમને અજમો પસંદ હોય તો જરૂરથી 1 ટીસ્પૂન જેટલો ઉમેરજો, ટેસ્ટ સારો એવો આવશે। 1.5 ચમચી જેટલું આપણે અહીં ઉમેરી દઈશું તલ અને 1 ચમચી ભરીને હળદર ઉમેરી દઈશું। 1 આખી ચમચી ભરીને લાલ મરચું ઉમેરી દઈશું। 1 ચમચી ભરીને આપણે અહીં ધાણાનો પાવડર ઉમેરીશું। 1/2 ચમચી જેટલો ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલી એટલે કે ચમચીનો ચોથો ભાગ આપણે અહીં હિંગ ઉમેરી દઈશું। તો બંને લોટ અને બધા જ મસાલા હાથની મદદથી એક વખત સરસ રીતે મિક્સ કરી લેશું એટલે બધું જ લોટમાં એકદમ સરસ એવું ભળી જાય। ત્યાર પછી ધોયેલી મેથી અને મૂળીના પત્તા જે આપણે સાથે કટ કર્યા હતા તે ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે અહીં આદુ મરચાં અને લસણની પેસ્ટને ઉમેરી દઈશું। અહીં તમે તીખાશ ઓછો વધુ કરી શકો છો। મસાલા બધા જ બરોબર એડ કરવાના છે, નહીંતર મુઠિયાનો ટેસ્ટ સારો એવો નહીં આવે। તો મસાલા પણ એકદમ સરસ એવા બધા જ સારી રીતે ઉમેરવાના છે, જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે। ત્યાર પછી 1/2 વાટકી જેટલું શીંગનું તેલ ઉમેર્યું છે અને 1 વાટકી જેટલું ખાટું દહીં ઉમેરી દીધું છે અને સાથે સાથે જે નાની નાની 2 મૂળી હતી જેના આપણે પત્તા યુઝમાં લીધા એ જ મૂળીને આપણે છાલ ઉતારીને ખમણીની મદદથી ખમણી લેવાની છે। તો અહીં નાની એવી 2 મૂળીને આપણે ખમણીને લોટમાં ઉમેરી દઈશું। તો આ ઇન્ગ્રેડિયન્ટને તમને સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ કહેવો હોય તો પણ કહી શકો છો। લગભગ બધા મૂળી જે છે એ મુઠિયામાં નથી ઉમેરતા, પણ એક વખત ઉમેરીને તમે આ મુઠિયા બનાવજો, કેટલા ટેસ્ટી અને કેટલા પોચા બને છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો। ખૂબ જ સારા એવા લાગશે અને શિયાળામાં જેટલા પણ શાકભાજી મળતા હોય એ બધા જ આપણે ખાવા જ જોઈએ। તો અહીં મેથી અને મૂળીના પાન ઉમેર્યા પછી પહેલાં હાથની મદદથી આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું, કારણ કે મેથીમાં પાણી હોય છે, આપણે તેને ધોઈને યુઝ કરીએ છીએ એટલા માટે। તો અહીં લોટ જે છે એ ઢીલો ન પડી જાય એટલા માટે તમને કહું છું કે પહેલાં આપણે એમને એમ હાથની મદદથી મિક્સ કરી લઈશું, કારણ કે આપણે તેનામાં દહીં પણ ઉમેર્યું છે, તેલ પણ ઉમેર્યું છે અને પછી આપણે જરૂરત લાગે તો પાણી ઉમેરીને લોટ બાંધવાનો છે। તો અહીં આપણે ખૂબ જ ઓછા પાણીની જરૂરત પડશે। અહીં તમે જોઈ શકો છો અરાઉન્ડ મેં અહીં 1/2 ગ્લાસ જેટલો માંડ પાણી વાપર્યું છે। તો તમારી ક્વોન્ટિટી બહુ ઓછી હોય તો પહેલાં આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીને મિક્સ કરી લેવાનું અને પછી જેટલું પાણી જોઈએ એટલું પાણી ઉમેરીને લોટ બાંધવાનો છે। હવે આ લોટ કઠણ બાંધવાનો કે ઢીલો
તો અહીં આપણે એકદમ ઢીલો પણ નથી બાંધવાનો, એકદમ કઠણ પણ નથી બાંધવાનો, મીડિયમ એવો આપણે લોટ બાંધી નાખવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. અને મેથીના આપણે અહીં કોઈ જ કટકા નથી કર્યા. આપણે જ્યારે લોટને મસળીને બાંધીએ ને એટલે જે નાના નાના પત્તા હોય મેથીના એ બધા જ તૂટફૂટ થઈ જતા હોય છે. તો અહીં આપણે ચાકુની મદદથી સમારીને મહેનત નથી કરવાની. હવે મેં અહીં થોડું એવું શીંગનું તેલ લઈ લીધું છે. તો ચાંઠવા માટે બિલકુલ આ તેલ નથી લીધું. મુઠિયામાં ઉપરથી એકદમ સરસ એવી શાઇનિંગ આવી જાય એના માટે હાથમાં થોડું આપણે તેલ લગાવી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડો લોટ તોડીને આ રીતના આપણે મોટા રાઉન્ડ બનાવી લેવાના છે, મતલબ કે રોલ બનાવી લેવાના છે. અહીં તમે જોઈ શકો છો કે બધા જ રોલ બનાવીને મેં રેડી કરી લીધા છે. તમે કોઈ પણ શેપ મુઠિયાનું આપી શકો છો, નાના મોટા કરી શકો છો. હવે તેને ચાળણીમાં આપણે મૂકી દઈશું ને હવે તેને આપણે બાફીશું. તો બાફવા માટે ઓલરેડી ગેસ ઉપર પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તેનામાં સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે ચાળણી જે છે મુઠિયાવાળી એ ઉપર સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું અને ઢાંકી મૂકશું. 15 થી 20 મિનિટ સુધી આ મુઠિયાને આપણે પકવવાના છે. વચ્ચે વચ્ચે તમે ચેક કરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે ચાકુના નિશાન મેં વચ્ચે વચ્ચે ચેક કરી લીધા હતા. થોડા કાચા હતા એટલે ફરી પાછું પાણી નાખીને મેં અહીં લગભગ 20 મિનિટ સુધી આ મુઠિયાને બાફી લીધા છે. હવે ચાકુ નાખીને તમે અહીં જોશો કે હાથમાંથી લોટ છૂટો પડી રહ્યો છે. એનો મતલબ એ કે એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો બફાઈ જાય પછી થોડા એવા ઠંડા થવા મૂકી દેવાના છે. મેં અહીં ગરમ ગરમ મુઠિયા જ કટ કર્યા છે એટલે અહીં તમે જોઈ શકો છો કે આસાનીથી કટ થઈ રહ્યા છે અને મુઠિયા થોડા થોડા એવા તૂટી રહ્યા છે. તો થોડી વાર માટે તેને ઠંડા કરી મૂકજો. અહીં તમે જોઈ શકો છો કે ખૂબ જ ગરમ છે મુઠિયા અને હું તેના ગોલ ગોલ રાઉન્ડ અહીં કટ કરી રહી છું. તો મારા પાસે ટાઈમ થોડો ઓછો હતો એટલે મેં ગરમા ગરમ જ કટ કરી લીધા છે. તમે તેને પંખા નીચે 5 થી 10 મિનિટ માટે ઠંડા કરી લેજો એટલે એકદમ સરસ એવા તેના કાપા થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મુઠિયા કેટલા સોફ્ટ બન્યા છે. તમને જોતાં જ ખબર તો પડી જ ગઈ હશે. તો આગળ હું તમને કટ કરીને પણ બતાવીશ કે કેટલા પોચા બન્યા છે. આપણે બિલકુલ અહીં સોડાનો યુઝ નથી કર્યો કે દૂધીનો યુઝ નથી કર્યો. હવે આપણે મુઠિયાનો વઘાર દઈશું. તો વઘાર માટે 3 થી 4 મોટી ચમચી એવો તેલ લઈ લેવાનો છે. શીંગનું તેલ વાપરવાનું છે. શીંગના તેલમાં મુઠિયા ખૂબ જ સારા એવા લાગતા હોય છે. તેનામાં 2 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે અહીં હિંગ ઉમેરીશું અને સૂકા લીમડાના પાન મેં અહીં ઉમેર્યા છે. તમારા પાસે લીલો લીમડો હોય તો એ જ યુઝમાં લેવાનો. ત્યાર પછી આપણે 1.5 ચમચી જેટલું અહીં ઉમેરી દઈશું તલ અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તલ થોડા ચટકીને મોઢા ઉપર આવશે એટલે ધ્યાન રાખજો. હવે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. મુઠિયા પણ ગરમ છે અને વઘાર પણ ગરમ છે. તો અહીં આપણે ફ્લેમને ચાલુ રાખવાની જરૂરત નથી અને હવે આપણે મિક્સ જ કરવાનું છે. મુઠિયા આપણા બનીને બિલકુલ રેડી થઈ ગયા છે. ખૂબ જ ટેસ્ટી મેથીના અને સાથે આપણે મૂળાના પાન ઉમેર્યા છે. સાથે સાથે મૂળા પણ ખમણીને આ મુઠિયામાં ઉમેર્યા છે. તો એક નવો જ ટેસ્ટ લઈને આવી છું ફ્રેન્ડ્સ. નવો ટેસ્ટ કેવો લાગ્યો છે બનાવીને કમેન્ટ જરૂરથી કરજો. કેવો લાગ્યો છે ટેસ્ટ? સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો વિડીયોઝને. તો ફ્રેન્ડ્સ અહીં તમે જોઈ શકો છો કે બધા જ મુઠિયાને વઘારમાં એકદમ સરસ રીતે મેં અહીં મિક્સ કરી લીધા છે. આ મુઠિયાને તમે લીલી ચટણી સાથે અથવા તો લસણની ચટણી સાથે અથવા તો આ મુઠિયાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. સવારનો નાસ્તો હોય કે પછી રાતનું ડિનર હોય, મુઠિયા તો ગમે ત્યારે ભાવવાના જ છે. શિયાળામાં તો જરૂરથી બનાવીને ટ્રાય કરો. મારી આ રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે આપણે બાજુમાં રહેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું છે જેથી તમને આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. બાય. થેન્ક યુ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.